હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સાબુદાણા બટેટાની ચકરી. તો ફ્રેન્ડ્સ, લુક તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચકરી તૈયાર થયેલી છે અને સોફ્ટ તો એવી કે દાંત વગરના માણસ પણ ખાઈ શકે, ઉપરથી ક્રન્ચી અને ખાવામાં એકદમ સોફ્ટ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે સાબુદાણા બટેટાની ચકરી. સાબુદાણા બટેટાની નવી મમરી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ સાબુદાણા લીધા છે. પહેલાં તો સાબુદાણા સારી રીતે ધોઈ લેશું. આ રીતે ધોઈ લેશો ને એટલે ડોળું પાણી છે ને એ નીકળી જશે. આ રીતે આપણે 2 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. સાબુદાણા ધોઈ લીધા છે. હવે સાબુદાણાને તમારે ઝડપથી સોફ્ટ કરવા હોય તો એના માટે શું કરવાનું, તો સાબુદાણા સાથે આપણે ગરમ પાણી ઉમેરશું. આ રીતે ગરમ પાણીમાં તમે સાબુદાણા પલાળશો ને એટલે માત્ર 1 જ કલાકમાં તમારા સાબુદાણા સરસ પલળી જશે. તો અહીંયા મેં 1 કપ જેટલું ગરમ પાણી લીધું છે. સાબુદાણા ડૂબે એટલું પાણી ઉમેરી અને ઢાંકી રાખશું. સાબુદાણા એકદમ સરસ પલળી જશે અને સોફ્ટ પણ થઈ જશે. 2 કલાક પછી સાબુદાણા ચેક કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સરસ ફૂલી ગયા છે અને હાથેથી મેશ કરીએ તો તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ મેશ થઈ જાય છે. હવે પલાળેલા સાબુદાણા છે ને એ આપણે એક મોટા તપેલામાં લઈ લેશું અને સાબુદાણા સાથે 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દેશું. હવે આ તપેલું સાઈડ પર રાખી દેશું. આપણે 250 ગ્રામ સાબુદાણા લીધેલા, એની સાથે મેં 4 નંગ બટેટા બાફી અને ઠંડા કરીને લીધેલા છે. બટેટા સારી રીતે ઠંડા થઈ જાય પછી જ ઉપયોગમાં લેશું, જેથી ખમણવામાં આપણે આસાની રહે. હવે જે બાઉલમાં આપણે સાબુદાણા પલાળેલા ને એ જ બાઉલમાં અત્યારે બટેટા ખમણી લઉં છું. આ રીતે ખમણીને લેશું ને એટલે બટેટાનો એકદમ સરસ સ્મૂધ માવો તૈયાર થઈ જશે, જેથી આપણે ચકરી પાડવામાં આસાની રહેશે. અહીંયા બટેટાનો એકદમ સરસ સ્મૂધ માવો તૈયાર થઈ ગયો છે અને આ બાજુ સાબુદાણામાં આપણે ગરમ પાણી ઉમેરેલું એટલે સાબુદાણા પણ એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે તૈયાર કરેલો બટેટાનો માવો છે એ સાબુદાણા સાથે મિક્સ કરી દઈશું. આ માવો હાથેથી જ આપણે મિક્સ કરવો જોશે, તો જ એકદમ સરસ મિક્સ થશે. ચકરી બનાવતા પહેલાં 4 તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ કરી લેશું. આદુ મરચાં પીસી લીધા છે. તો આદુ મરચાંની પેસ્ટ છે એ આપણે ડાયરેક્ટ તપેલામાં ઉમેરી દઈશું. આ ચકરી થોડી તીખી તમતમતી ચટાકેદાર હોય ને તો બહુ મસ્ત લાગે. એની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પહેલાં બધું મિક્સ કરી લેશું. હજી આપણે ગેસ ચાલુ કરેલ નથી. બધું મિક્સ થઈ ગયું તો મને હજી પાણીની જરૂર લાગે છે. અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. સાબુદાણા કાચા છે એટલે એને બફાવવા માટે થોડા પાણીની જરૂર પડે જ છે. બધું જ મિક્સ થઈ ગયું છે. હવે ગેસ ચાલુ કરશું. આ સિવાય ફ્રેન્ડ્સ, સાબુદાણા પલાળવા કે બટેટા બાફવાની ઝંઝટ વગર મેં તમારી સાથે ચકરીની રેસીપી શેર કરેલી છે, જે મારા બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. પણ ઘણા વ્યુઅર્સની કમેન્ટ હતી કે તમે જે પારંપરિક રીતે બનતી સાબુદાણા બટેટાની ચકરી છે ને એ રેસીપી તમે શેર કરો. તો આજે તમારી સાથે એ રેસીપી પણ હું શેર કરી રહી છું. આશા રાખું છું કે આ રેસીપી પણ મારા બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવશે. અહીંયા બધું જ સતત હલાવતા તમે જોઈ શકો છો કે આ મિશ્રણ થીક થઈ ગયું છે અને સાબુદાણા થોડા પારદર્શક થઈ ગયા છે. હવે આપણું મિશ્રણ પરફેક્ટ થયું છે કે નહીં એ જોવા માટે શું કરવાનું, તો સેન્ટરમાં આ રીતે ચમચો રાખવાનો. તો તમે જુઓ કે કોઈ આધાર વગર આ ચમચો ઊભો રહે ને તો માનવાનું કે તમારું ચકરીનું મિશ્રણ પરફેક્ટ તૈયાર થયેલું છે. આ રીતે ચમચો રાખો અને ચમચો જો નમી જાય ને તો મિશ્રણને હજી થોડી વાર છે સમજી લેવાનું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને 1 ચમચી જીરું ઉમેરી દેશું અને જીરું પણ મિશ્રણ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું.
તમે જો વ્રત ઉપવાસમાં તલ ખાતા હોય તો આ મિશ્રણ સાથે થોડા તલ પણ ઉમેરી શકો છો. હવે અહીં આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. તો અહીં અમે દૂધની થેલી લીધેલી છે. દૂધની થેલીનો ઉપયોગ કરતા હોય ને તો થેલી એકદમ સરસ ધોઈ અને પછી ઉપયોગમાં લેવાની. જો તમે એમનેમ જ દૂધની થેલીનો ઉપયોગ કરશો ને તો ચકરી સુકાયા પછી તમે સ્ટોર કરશો ને એટલે ચકરીમાં વાસ આવી જશે. તમે કોઈ પણ ફૂડ ગ્રેડની થેલીનો ઉપયોગ કરી શકો છો. હવે તૈયાર કરેલું મિશ્રણ આપણે દૂધની થેલીમાં ભરી દેશું. તમે સેવ ગાંઠિયાના મશીનમાં જે ચકરીની જાળી આવે છે ને એમાં પણ આ ચકરી બનાવી શકો છો, પણ એમાં થોડી વધારે વાર લાગે છે અને આ ઝડપથી થાય છે. કોથળીમાં ભરી ઉપરનો ભાગ પેક કરી અને એક રબર ટાઈટ લગાવી દેશું અને ખૂણે એક કટ લગાવી દેશું અને બસ હવે ચકરી બનાવી લેશું. જો તમારે આ રીતે કૂચરા ના કરવા હોય તો સીધું આ રીતે લાંબી લીટીમાં પણ કરી શકો છો. આ એકદમ ઝડપથી થશે. આ ચકરી બનાવવી એટલી સહેલી છે ને કે આ રીતે કોથળીમાં ભરીને તમે બાળકોને આપશો ને તો એ પણ ચકરી બનાવવામાં તમને મદદ કરશે. આ રીતે આપણે બધી જ ચકરી તૈયાર કરી લેશું. થોડા ગોળ સર્કલ કરેલા છે અને બાકી સીધી લાઈનમાં કરી લીધા છે. સાબુદાણાની ચકરી સરસ સુકાઈ ગઈ છે. એક રાત પંખે સૂકવ્યા પછી મેં એક દિવસ તડકે પણ સૂકવી દીધી છે. આ ચકરીને તડકો દેવો ખાસ જરૂરી છે. આપણે આખું વરસ સ્ટોર કરવાની હોય એટલે જો થોડો પણ ભેજ રહેલો હશે ને તો ચકરી તરત જ બગડી જાય છે. ઘણા લોકો આને સાબુદાણા બટેટાના મૂરખા પણ કહે છે. તો હવે તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો મૂરખા તળવા મૂકી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં પડતા જ સાઈઝ ડબલ થઈ જાય છે. નાખી દીધું. પાછું કોઈ પડે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચકરી તળાતા ડબલ સાઇઝ થઈ ગઈ છે. તો અહીંયા આપણે સાબુદાણાની ચકરી તળી લીધી છે. ઘણા લોકો આને મૂર્ખા પણ કહે છે. તમે શું કહો છો એ મને કમેન્ટમાં જણાવજો. અહીંયા તમે જુઓ કે આ રીતે હું ખાલી હળવો હાથ અડાડું ને તો પણ આ ભૂકો થઈ જાય છે. એટલી સોફ્ટ તૈયાર થયેલી છે. દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે એટલી સરસ તૈયાર થાય છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલી સાબુદાણા બટેટાના ચકરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.